હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે બનાવીશું એકદમ નવા મસાલા સાથે બાફેલા ગુવારનું શાક. તો ફ્રેન્ડ્સ, ગુવારનું શાક તો રેગ્યુલર આપણા ઘરમાં બનતું જ હોય છે, પણ આ રીતે બાફેલા ગુવારનું શાક બનાવવાની રીત એકદમ અલગ છે. અલગ મસાલા બનશે અને સ્વાદ પણ અલગ રહેશે. તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. તો ચાલો બનાવીએ બાફેલા ગુવારનું નવું શાક. તો ફ્રેન્ડ્સ, આપણને હંમેશા એવું જ હોય છે કે ગુવાર કૂણો હોય ને તો જ શાક મીઠું થાય. પણ અહીંયા તમે જુઓ કે આ મોટી સાઇઝનો ગુવાર છે, આ પાકી સિંગ છે, પણ આ રીતે કટ કરો ને તો બે ભાગ થઈ જાય છે. આ રીતે ગુવાર હોય છે, આ રીતે કડક હોય. તો આ ગુવારનું શાક હંમેશા બાફીને જ બનાવવામાં આવતું હોય છે. તમે ગામડામાં ગયા હોય ને તો તમને ખ્યાલ હશે કે ગામડામાં રહેતા વડીલોને તો આ શાક અતિશય પ્રિય હોય છે. તો શાક બનાવવા માટે આપણે પહેલાં ગુવારને સમારવાનો છે. તો ગુવારનો આગળ અને પાછળનો ભાગ આ રીતે અલગ કરી અને બે ભાગમાં કટ કરી લઈશું. રેગ્યુલર બનતા ગુવારના શાકની જેમ આપણે નાના પીસ નથી કરવાના, આ રીતે થોડા મોટા પીસ રાખવાના. ગુવારનો ઉપયોગ કરતા પહેલાં સારી રીતે ધોઈ લેવાનો, પછી જ આ રીતે સમારવાનો. આ રીતે આપણે બધો જ ગુવાર સમારી લેશું. અહીં આપણો બધો જ ગુવાર સમારી લીધો છે અને તમે જુઓ કે આ રીતે મોટા પીસમાં સમારેલો છે. શું કામ એ હું તમને આગળ જણાવીશ. હવે આ ગુવાર આપણે બાફવાનો છે. સમારેલો ગુવાર આપણે કુકરમાં લઈ લેશું. શાકમાં તમારે ગ્રેવી જેટલી કરવી હોય ને એટલું જ પાણીનો ઉપયોગ કરી અને ગુવારને બાફવાનો છે. અત્યારે મેં પોણા કપ જેટલું પાણી ઉમેરેલું છે. ગુવારની સાથે જ આપણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું અને ચપટી જેટલી હળદર ઉમેરશું. હળદર અને મીઠું ગુવાર સાથે સરસ મિક્સ કરી અને ગુવારને બાફવા મૂકી દેશું. આ ગુવારને આપણે 100% નથી બાફવાનું, 40થી 50% જ આ ગુવારને બાફવાનો છે. એટલે કુકરમાં માત્ર 2 સીટી જ કરશું. આપણો ગુવાર બફાય ને ત્યાં સુધીમાં ગુવારના શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા ખાંડણીમાં આપણે 2 થી 3 ચમચી જેટલી સેવ ઉમેરશું. સેવ ના હોય તો સેવની જગ્યાએ તમારા ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણ ઉપયોગમાં લઈ શકો છો, અને કોઈ ફરસાણ ના હોય તો 2 ચમચી જેટલો ચણાનો લોટ શેકીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. સેવને સરસ બારીક ખાંડી લેશું. અહીંયા સેવ ખાંડી લીધી છે. ફ્રેન્ડ્સ, આ સેવ એકદમ ઓઇલ ફ્રી તૈયાર થાય છે. આ સેવનો વિડીયો મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલો છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ખાંડેલી સેવ છે એક બાઉલમાં લઈ લેશું અને એ જ ખાંડણીમાં આપણે 2 થી 3 ચમચી જેટલી ખારી સિંગ ખાંડી લેશું. ખારી સિંગ ના હોય તો તમે સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. સિંગ પણ સરસ ખાંડી લીધી છે. તો સિંગનો ભૂકો પણ આપણે સેવની સાથે ઉમેરી દઈશું. હવે એની સાથે જ આપણે બાકીના મસાલા પણ કરી લઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર, 1/2 ચમચી ધાણા જીરું પાવડર. ગુવારના શાકમાં ધાણા જીરુંનો બહુ સરસ સ્વાદ આવતો હોય છે, એટલે આપણે 1/2 ચમચી ઉમેરેલું છે. 5 ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરશું. ગુવારનો સ્વાદ થોડો કડછો હોય છે, એટલે ખાંડ ઉમેરશો ને તો બધા સ્વાદને બેલેન્સ કરશે. પણ જો તમને શાકમાં ગળાશ પસંદ ના હોય ને તો ખાંડ સ્કીપ કરી શકો છો. હવે બધા મસાલા સરસ ફૂલી જાય ને એ માટે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને મસાલા મિક્સ કરી લેશું. તો અત્યારે પાણી ઉમેર્યા પછી તમે જુઓ કે આ મસાલા પેસ્ટ એકદમ પાતળી છે, પણ થોડી વાર તમે આ મસાલાને રહેવા દેશો ને એટલે મસાલા એકદમ સરસ ફૂલી જશે અને આ મસાલા પેસ્ટ થોડી થીક પણ થઈ જશે. હવે મસાલા પેસ્ટ સાઈડ પર રાખી દેશું અને આપણો બાફેલો ગુવાર જોઈ લેશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ઢાંકણ ખોલી અને ગુવાર ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે ગુવાર બફાઈ ગયો છે પણ મેસી નથી થયો. આ રીતે ચેક કરીએ ને તો સિંગ મેસી નથી. હવે બાફેલો ગુવાર છે ને એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા ગુવાર આપણે પ્લેટમાં લઈ લીધો છે. આ પાણી આપણે વેસ્ટ ગણીને ફેંકી નથી દેવાનું, એનો આપણે આગળ ઉપયોગ કરી લઈશું. હવે જે આ ગુવાર છે ને એમાં સાઈડમાં રેસાનો ભાગ બહુ હોય છે. અહીંયા તમે જુઓ, આ રીતે ગુવારનું શાક બનાવતા હોય ને તો આ રીતે રેસા અલગ કરવા ખાસ જરૂરી છે, નહીંતર શાક તમે ખાશો ને એટલે રેસા તમને મોઢામાં આવશે. તો બધા જ ગુવારમાંથી આપણે આ રીતે રેસા અલગ કરી લેશું. બધા જ ગુવારમાંથી રેસાનો ભાગ અલગ કરી લીધો છે. આવા હાર્ડ રેસા શાકમાં રહેશે ને તો શાકનો આખો ટેસ્ટ જ બદલી જશે, એટલે રેસા અલગ ખાસ કરી લેવાના. હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું.
તેલ ગરમ થાય ને એટલે 2 ચમચી જેટલું લીલું લસણ ઉમેરશું. લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ ઉમેરી શકો છો અને લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો. લસણની સાથે જ એક લીલા મરચાંના ટુકડા પણ ઉમેરશું. લસણ થોડું સંતળાય એટલે અડધી ચમચી જેટલો અજમો હાથેથી ચોળી અને ઉમેરી દઈશું. ગુવારના શાકમાં અજમો ઉમેરવાથી શાકનો ટેસ્ટ તો સરસ જ આવે છે, પણ શાક પચવામાં પણ હળવું રહે છે. બધી જ વસ્તુ સારી રીતે કકડાવી લેશું. અહીંયા બધું જ સરસ કકડી ગયું છે. આગળ તમને કહેલું એમ કે મસાલા પેસ્ટ થીક થઈ જશે, તો તમે જુઓ કે મસાલા પેસ્ટ સરસ થીક થઈ ગઈ છે. ચપટી ચપટી હિંગ ઉમેરશું અને તરત જ તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરી દઈશું. બાઉલમાં થોડી મસાલા પેસ્ટ રહેલી છે ને, તો આપણે થોડું પાણી ઉમેરી અને બધું મિક્સ કરી અને એ પણ કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મસાલા પેસ્ટ તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલમાં હંમેશા એકદમ ઇઝી અને સરળ રીતથી જ હું તમારી સાથે રેસીપીઓ શેર કરતી હોઉં છું. તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હો ને તો તમને ખ્યાલ હશે કે ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે જ બને ત્યાં સુધી મારી રેસીપી બનેલી હોય છે. તો ફ્રેન્ડ્સ, મારા અવનવા વિડીયો જો તમને પસંદ આવતા હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રહેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલો એકદમ મસ્ત સંતળાઈ જાય. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે મસાલો એકદમ મસ્ત સંતળાઈ ગયો છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. એક વખત બધું સરસ મિક્સ કરી લેશું. હવે અહીંયા બધું જ મિક્સ કરતાં છતાં પણ તમે જુઓ કે તેલ છૂટું જ રહે છે. ફ્રેન્ડ, શાક બનાવવું એકદમ સહેલું હોય છે, પણ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખો ને તો તમારો શાકનો સ્વાદ ડબલ થઈ જાય. હવે જે આપણે બાફી અને રેસા કાઢી રાખેલો ગુવાર છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું અને હળવા હાથે મિક્સ કરશું. રેસા કાઢેલો છે ને એટલે ગુવારના 2 ભાગ અલગ પડી જશે, એટલે હળવા હાથે આ રીતે મિક્સ કરી દેવાનો. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધા પછી જે આપણે ગુવાર બાફી અને પાણી રાખેલું છે ને એ પાણી પણ કડાઈમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે કોઈ કઠોળ બાફતા હોય કે કોઈ વેજીટેબલ બાફતા હોય, બાફેલું પાણી ક્યારેય પણ ફેંકી નહીં દેવાનું. એમાં શાકના બધા જ પોષક તત્વો આવેલા હોય છે, એટલે એ પાણી ફેંકી નહીં દેતા આ રીતે ઉપયોગમાં લઈ લેવાનું. બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો ફ્રેન્ડ્સ એકદમ મસ્ત સુગંધ આવી રહી છે અને તમે શાક જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આ શાક તૈયાર થયેલું છે. તમારી ગ્રેવી પરફેક્ટ તૈયાર થયેલી હશે ને તો શાકમાં ઉમેરેલું ઓછું તેલ હશે ને તો પણ આ રીતે અલગ જ રહેશે, જેથી શાકનો દેખાવ સરસ આવશે. ફ્રેન્ડ્સ, મારા મમ્મી એવું કહેતા કે જે જોવું ગમે ને એ ખાવું ગમે. તો આ રીતે તમારું શાક હશે ને તો જોતાં જ માણસોને ખાવાની ઈચ્છા થઈ જશે. શાકમાં 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું અને થોડી ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું. તો તૈયાર છે ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે બનેલું સ્વાદિષ્ટ ગુવારનું નવું શાક. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે સ્પેશિયલ રીતે બનેલા ગુવારના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.